ત્યારે મારા બાળકને ઉધરસ બહુ જ અને દવા લેતા જુનાગઢ ત્યારે જ સારું થયું. એને ઉધરસ મટી ગઈ 3 દિવસ. નમસ્તે, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી મારું નામ દક્ષાબેન બાબરિયા. લિમિટ સાથે જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે. એમાંથી હેલ્થકેર સેક્ટરમાંથી સારું એવું રિઝલ્ટ મળેલું છે તુલસી ટ્રીપ. તો મળીએ એ બેનને અને એમની જોડે વાત કરીએ. તમારું નામ? નૈનાબેન ધર્મેશભાઈ. તમારું ગામ? રાજકોટ. નૈનાબેન, તમે જ્યારે તુલસી ડ્રોપ ન વાપરતા એ પહેલા તમને શું તકલીફ હતી? ત્યારે મારા બાળકને ઉધરસ બહુ જ અને દવા લેતા જુનાગઢ ત્યારે જ સારું થયું. તો આ વસ્તુ વાપરવાથી તમને શું ફાયદો થયો? એને ઉધરસ મટી ગઈ 3 દિવસ. 3 દિવસમાં સારું થઈ ગયું? શું ફાયદા થઈ ગયો તમને? બસ ઉધરસ જ થઈ હતી ખાલી, બીજું એને શરદી નથી થતી, તાવ કે કાંઈ નથી, ખાલી ઉધરસ જ. બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું એવું ને? તો તમને જેવું આ સારું રિઝલ્ટ મળ્યું છે એવું આ તમે અમને ઘરે ઘરે લોકોને પહોંચાડવામાં મદદ કરશો? થેન્ક યુ.